तो आप सब विद्यार्थियों फरी एक बार हूँ पार्षद आगर हार्दिक स्वागत करू छूँ। एक एक मार्क आज दाखलाओ है जो चेप्टर नंबर बेना आप आगे एक चौदह जोला है। आप पंदर की शुरुआत करिए तो पंदर थी एक दाखलाओ है मोस्ट इम्पोर्टंट है जैसे आप आज जो है। सौथी पहली बात है कि एन घात वाली बहुपदी ने कितना शून्य हो एन घात वाली बहुपदी ने कितना शून्य हो बहु सीम्पल है। अहीं तमने कशु पूछू नहीं कि भाई आ बहुपदी केवी है द्विघात है त्रिघात है मतलब के बे घात वाली है त्रण घात वाली है। सीधे एटलू कही दीजिए कि एन घात वाली बहुपदी ने कितना शून्य हो तो विद्यार्थी मित्रों एनो आंसर बहुज सीम्पल है। सीम्पल आंसर आए एन घात वाली बहुपदी ने भाई एन शून्य हो तो आ जवाब आन जेटली घात हो शून्य हो इजी है। एना पी जुओ ए बराबर पांच बी बराबर माइनस त्रण सी बराबर माइनस चार डी बराबर सात वाली त्रिघात बहुपदी जनो तमने ए बी सी डी आप दीदी त्रिघात बहुपदी जनावानी तो आप जाता होवा जोईए त्रिघात बहुपदी सामान्य सूत्र। त्रिघात बहुपदी सामान्य सूत्र शू है ए एक्स नो घन वत्ता बी एक्स नो वर्ग वत्ता सी एक्स अने वत्ता डी है कि नहीं। तो आपने खबर होवी जोईए ए एक्स नो घन वत्ता बी एक्स नो वर्ग वत्ता सी एक्स वत्ता डी अने बस आनी अंदर आ लोकोनी किंमत मूकी दो। ए बराबर पांच आपेला छे तो पांच एक्स नो घन वत्ता करीने बी केटला आपेला छे माइनस त्रण छे तो अहींया माइनस थई जशे माइनस थ्री एक्स नो वर्ग सी छे माइनस चार तो माइनस चार एक्स अने वत्ता करीने डी छे सात तो आपणने त्रिघात बहुपदी पी ऑफ एक्स मळी। चलो आटली वस्तु क्लियर थी गई तो केटलो सिंपल छे जो तो आनो आंसर आवे पी एक्स बराबर पांच एक्स नो वर्ग ओछा त्रण एक्स नो वर्ग ओछा फोर एक्स वत्ता सात तो अहीं लखी पण नाखू छूं जग्या ओछी छे पण लखू छूं पांच एक्स नो वर्ग ओछा त्रण एक्स नो वर्ग ओछा चार एक्स वत्ता सात। एना पछी सत्तर मुं जुओ पी ऑफ एक्स बराबर एक बहुपदी आपेली छे अने एने एक्स वत्ता एक वडे भागवानी छे અને તમારે k ની કિંમત શોધવાનું છે। આમ તો વિદ્યાર્થી મિત્રો દાખલો જોઈને કેટલો અઘરો લાગે છે કે ભાઈ અહીંયા તો x ની 106 ઘાત છે x ની 602 ઘાત છે। મોટા ભાગના છોકરાઓ શું કરે ખબર છે આવી રકમ જોઈને જ દાખલાને છોડી દે કે ભાઈ ગણવો જ નથી જવા દે એક માર્ક જાય તો જવા દે બીજા દાખલા ઉપર ફોકસ કરીએ। પણ વિદ્યાર્થીઓ સમજજો આ દાખલો બહુ સિમ્પલ છે ખાલી તમને એક મેથડ આવડવી જોઈએ બહુ જ સિમ્પલ છે। તમે રકમને ના જુઓ 106 ઘાત ને 602 ઘાત ને ના જુઓ બહુ જ ઈઝી છે जो गणित बताओ। सौथी पहला बहुपदी आप लखी ना p of x बराबर x नी 106 घात वत्ता 2x आखा नी 602 घात वत्ता k अवे ने अपने कोने वडे भागवानी छे x वत्ता 1 वडे भागवानी छे। चल x वत्ता 1 वडे ने भागवानी छे तो मैं तमने आवड आकड़ो आगळ पण करावेलो छे के जेना वडे भागवानी होय एना बराबर आपणे शून्य कही देशुं जेना वडे भागवानी छे एने आपणे शून्य कही देवाना वत्ता एक सामे जता रहे तो ओछा एक बनी जाय अने आ जे एक्स नी किंमत मळेली छे तेने आपणे अहीं मूकी देशुं। आ जे पण एक्स नी किंमत मळे छे एने आपणे अहीं मूकी देशुं। तो चलो एक्स केटला मूकवाना जो एक्स नी जग्या उपर माइनस एक मूकी दो आखा नी 106 घात वत्ता करीने बे तेना ते एक्स नी जग्या उपर माइनस एक मूको आखा नी केटली घात 602 घात અને વત્તા કરીને કે તેના કેટલું સિમ્પલ થઈ ગયું જો જ્યાં x દેખાય ત્યાં માઈનસ 1 મૂકવાના ખાલી તમારે અને પછી આને 0 કહી દેવાનો p of x એટલે કે p માઈનસ 1 ને 0 કહી દેવાનું। બીજું કે માઈનસ ની 106 ઘાત વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ કે માઈનસ ની જ્યારે બેકી ઘાત હોય તો તે પ્લસ થઈ જાય અને એકી ઘાત હોય તો માઈનસ જ રહે। અહીંયા માઈનસ ની 106 ઘાત છે મતલબ કે બેકી ઘાત છે તો માઈનસ ના પ્લસ થઈ જાય અને 1 ની 106 ઘાત એટલે 101 એક જ કહેવાય 1 ની ગમે તેટલી ઘાત હોય જવાબ એક જ મળે। 1 ની 1 ઘાત પણ 1 કહેવાય કે 1 ની 500 ઘાત પણ કેમ ના હોય જવાબ એક જ મળે। તો ઓછા ની બેકી ઘાત તો ઓછા ના વત્તા થઈ ગયા અને 1 ની 106 ઘાત તો એને એક જ કહેવાય વત્તા કરીને 2 તેના થી ફરી પાછી 1 ની બેકી ઘાત છે આથી ઓછા ના વત્તા થઈ ગયા અને 1 ની 602 ઘાત તો એક જ કહેવાય वत्ता करीने के आ एक बे का बे वत्ता एक सॉरी वत्ता के बे ने एक त्रण थसे वत्ता त्रण सामे आवे तो ओछा त्रण बराबर के तो तमने के नी किंमत मळी गई माइनस।
જો કેટલો ઈઝી દાખલો હતો, થઈ ગયો ને બરાબર. બસ તો ખાલી એક આટલું નાનું સ્ટેપ આવડવું જોઈએ ને કિંમત મૂકવાની છે, ઘાતો ઉપર આપણે જવાનું નથી. બાકી મોટા ભાગના છોકરાઓ ઘાત જોઈને દાખલાને છોડી દેશે, પણ આપણે એવું કરવાનું નહીં, આપણે દાખલો ગણવાની કોશિશ કરવાની. તો બહુ સિમ્પલ દાખલો છે, જો કે ની કિંમત કેટલી આસાનીથી મળી ગઈ. તો અહીંયા હું લખી આપું છું કે ની કિંમત કેટલી મળે છે, -3. એવી રીતે આગળ વધીએ. આ એક બહુપદી આપેલી છે ને, એવું કહે છે કે આ બહુપદીનો ઘાતાંક જણાવો. મોટા ભાગના વિદ્યાર્થીઓ શું કરે કે આ જે બહુપદી છે ને તેમાં x ની ઘાત કેટલી, 4. બસ તો x ની મોટામાં મોટી ઘાત 4, તો છોકરાઓ જવાબ લખી નાખે 4. પણ વિદ્યાર્થી મિત્રો 4 આન્સર ખોટો છે. એ તો બધાને ખબર જ હશે ને કે કોઈ પણ બહુપદીનો ઘાતાંક નક્કી કરવો હોય તો મોટામાં મોટી ઘાતને જોવાની. તો મોટા ભાગના છોકરાઓ અહીંયા જ નજર કરે કે ભાઈ મોટામાં મોટી ઘાત 4 છે એટલે બહુપદીનો ઘાતાંક પણ 4. પણ આવી ઉતાવળ કદી પણ આપણે કરવાની નહીં, કારણ કે ઉતાવળ કરશો તો કોઈ વખત તમારા જે દાખલા છે તે ખોટા પડી શકે છે. તો ઉતાવળ તમારે કરવાની નથી. બહુ સિમ્પલ છે. શું કરવાનું, આ જે પણ બહુપદી આપેલી તેને શાંતિથી લખો. તો p ઓફ x બરાબર તમને આપેલી છે x+1, અને બાજુમાં લખ્યું છે x² - x - x^4+1. ઉતાવળ કોઈએ કરવાની નથી, ફટાફટ આને જોઈને આન્સર નથી આપવાનો. એ લોકોએ બે કૌંસ આપેલા છે ને, બે કૌંસની વચ્ચે કઈ ના હોય તો ગુણાકાર સમજાય. બે કૌંસની વચ્ચે કઈ ના હોય તો તેને આપણે ગુણાકાર સમજીએ છે. તો સૌથી પહેલા આ દાખલાની અંદર તમારે કૌંસ છોડવા પડશે. ચલો કૌંસ છોડાવો. કૌંસ કેવી રીતે છોડવાના, પહેલાની સાથે આખા કૌંસને ગુણવાનો અને પછી બીજાની સાથે પણ આખા કૌંસને ગુણવાનો. ચલો સૌથી પહેલા આપણે પહેલાની સાથે આખા કૌંસને ગુણીશું. ગુણાવો, ચાલો x^(x^2)x^(x^3)x^5)x^(x^4)x^5)x^(x^6)x^. તો બોલો x ને આપણે આખા સાથે ગુણી નાખ્યું. હવે વારી છે 1 ની. ચાલો 1 ને પણ આખા સાથે ગુણી નાખો. તો સૌથી પહેલું કામ આપણે સાદુરૂપ આપવાનું, અને સાદુરૂપ આપશો એટલે વિદ્યાર્થી મિત્રો તમે લોકો જોશો કે આની અંદર મોટામાં મોટી ઘાત 5 છે, અને જો મોટામાં મોટી ઘાત 5 હોય તો હવે તમારી આ જે પણ બહુપદી છે, હવે આ જે તમારી જે પણ બહુપદી તમને આપેલી છે એનો ઘાતાંક 4 નહીં આવે, શું આવશે, 5. તો આ જે પણ બહુપદી છે તેનો ઘાતાંક શું આવશે, 5. તો બહુપદીનો ઘાતાંક બરાબર 5. આપણે કે ના આપણે જો કેટલું ઈઝી છે, ઉતાવળ કરશો તો એક માર્ક જશે શાંતિથી. પણ શાંતિનો મતલબ એવો નહીં કે શાંતિથી બેસીને કરવાનું, પણ થોડું રિલેક્સ થઈ મગજને એકદમ ખોલીને કામ કરવાનું, તો આસાનીથી તમે લોકો એક માર્કને લઈ લેશો. આગળ વધીએ. બહુપદી px બરાબર 9x^2 - 256, એના શૂન્યોનો સરવાળો કેટલો, આના શૂન્યોનો સરવાળો શોધવાનો છે. તો ચાલો પહેલા તો હું બહુપદી લખી નાખીશ. px બરાબર 9x^2 - 256. હવે એમાં આપણે શૂન્યનો સરવાળો શોધવાનો. બહુ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, સમજો. સૌથી પહેલા તો આ જે બહુપદી આપેલી છે એની માટે હું a, b અને c નક્કી કરીશ. આપણે બધા જ જાણીએ છીએ કે a એટલે શું, x ના વર્ગનો સહગુણક. x ના વર્ગનો સહગુણક 9 છે તો a બરાબર 9 થશે. b એટલે શું, x નો સહગુણક. પણ વિદ્યાર્થી મિત્રો આમાં x વાળું તો પદ જ નથી, તમે ચેક કરો આમાં x વાળું પદ છે નથી. અને જે બહુપદીમાં x વાળું પદ ના હોય એની માટે આપણે b બરાબર 0 લખીએ છીએ. અને 256 એ તમારું અચળ પદ છે કે નહીં, તો અચળ પદ છે 256, તો c બરાબર થશે -256. આ માઇનસ ને ધ્યાનમાં લેવા પડે. તો સમજો, x ના વર્ગની આગળ જે પણ હોય તેને a કહેવાય, અચળ પદને c કહેવાય, અને x વાળું પદ તો આપેલું જ નથી. અને જો x વાળું પદ ના આપે તો x નો સહગુણક b બરાબર 0 થઈ જાય.
આપણે અહીંયા શૂન્યનો સરવાળો શોધવાનો છે તો લખીશું શૂન્યનો સરવાળો શૂન્યનો સરવાળો અને શૂન્યનો સરવાળો શોધવાનો સૂત્ર જાણીએ છે માઈનસ b / a ચાલો માઈનસ તેના દે b કેટલા છે 0 ના છેદમાં a a કેટલા છે 9 હવે 0 ભાગ્યા 9 કરો જવાબ તો 0 જ મળવાનો ને 0 ભાગ્યા 9 જવાબ તમારો 0 થઈ ગયો કેટલું ઈઝી છે જુઓ તો આનો જવાબ આવશે 0 એવી રીતે આને જુઓ એક બહુપદી આપેલી છે તેનો આલેખ x અક્ષને કેટલા બિંદુમાં છેદશે આ બહુપદીનો આલેખ x અક્ષને કેટલા બિંદુમાં છેદશે તો વિદ્યાર્થી મિત્રો જ્યારે પણ આવો કોઈ દાખલો આવે જેમાં બહુપદીનો આલેખ કેટલા બિંદુમાં છેદે છે તો સૌથી પહેલા તમારે બહુપદીના શૂન્ય શોધવાના શું શોધવાના શૂન્ય શોધવાના જ્યારે પણ તમને કહે કે આ બહુપદીનો આલેખ x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે તો સૌથી પહેલા તમારે તમારી જે પણ બહુપદી છે તેના શૂન્ય શોધવાના શું શોધવાના શૂન્ય શોધવાના તો સ્ટાર્ટ કરીએ છે બહુપદી કઈ છે બહુપદી છે p of x બરાબર x નો વર્ગ ઓછા 6x વત્તા 8 ચાલો આને આપણે શૂન્ય શોધીશું કેવી રીતે શોધીશું શૂન્ય ચાલો આની આગળ કહી દીધો 1 8 1 8 8 ના 2 એવા ભાગ પાડો 8 ના 2 એવા ભાગ પાડો કે જેમનો સરવાળો 6 થાય 8 ના 2 એવા ભાગ પાડો કે જેમનો સરવાળો 6 થાય તો ચાલો 8 ના 2 ભાગ એવા કયા છે 4 2 8 છે કે નહીં તો 8 ના 2 ભાગ 4 2 8 થશે કે નહીં થાય અને એનો સરવાળો જો 6 થાય કે નહીં થતો હવે આપણે સંજ્ઞા આપીશું સંજ્ઞા કેવી રીતે આપવાની જે મોટી સંખ્યા હોય તેને વચ્ચે નાની નિશાની માઈનસ અને આની નિશાની કોના પરથી આપવાની આ બે પરથી આપવાની ઓછા વત્તા ઓછા ઓછા વત્તા ઓછા ફરીથી બોલું છું એકવાર મોટી ને જે મોટી રકમ હોય તેને વચ્ચે નાની નિશાની અને જે નાનું છે એની માટે કરવાનું ઓછા વત્તા ઓછા આ બેના પરથી લખવાનું ઓછા વત્તા હવે શું કરીશું જ્યાં આપણને માઇનસ 6x દેખાય છે એની જગ્યા ઉપર માઇનસ 4x અને માઇનસ 2x લખી નાખીશું એ તો બધાને આવડશે ને હવે સિમ્પલ છે તો x નો વર્ગ તે નો તે આની જગ્યા ઉપર લખીશું માઇનસ 4x માઇનસ 2x વત્તા 8 ચાલો અહીંયાથી x ને કોમન કાઢી લો તો શું આવશે x ઓછા 4 અહીંયાથી કોણ કોમન નીકળશે 2 કોમન નીકળશે ચાલો અહીંયાથી 2x માંથી 2 ગયા તો x બચે અને ઓછા ને જો કૌંસ ની બહાર કાઢો ઓછા ને કૌંસ ની બહાર કાઢો તો વત્તા ના ઓછા થઈ જાય અને 2 ચોક 8 થાય કે ના થાય બે કૌંસ સરખા એવા આથી એક અવયવ x ઓછા 4 અને બીજો અવયવ x ઓછા 2 તો px બરાબર આ મળી ગયા હવે શું કરવાનું જ્યાં px દેખાતા હોય એની જગ્યા ઉપર શૂન્ય મૂકી દેવાનું અને એકવાર આના બરાબર શૂન્ય કહી દો x ઓછા 4 બરાબર શૂન્ય અને એકવાર x ઓછા 2 બરાબર શૂન્ય કહી દો ચાલો x ઓછા 4 બરાબર શું કીધું શૂન્ય કીધું ઓછા 4 સામે જાય તો વત્તા 4 તો x બરાબર 4 મળી ગયા ઓછા 2 સામે જાય તો વત્તા 2 x બરાબર 2 મળી ગયા તો વિદ્યાર્થી મિત્રો આ જે પણ બહુપદી તમારી છે એ બહુપદીના આપણને કેટલા શૂન્ય મળ્યા 2 મળ્યા પ્લસ 4 અને પ્લસ 2 હવે જો બહુપદીના શૂન્ય 2 મળે જો બહુપદીના શૂન્ય 2 મળે તો તમારો આલેખ x અક્ષને કેટલા બિંદુમાં છેદવાનો 2 બિંદુમાં જેટલા શૂન્ય મળે એટલા જ બિંદુમાં તમારો આલેખ છેદે જેટલા શૂન્ય મળે એટલા જ બિંદુમાં તમારો આલેખ છેદે તો ક્લિયર થઈ ગયું જો કેટલું ઈઝી છે આગળ વધીએ છે છેલ્લો ડાઘો શું કહે છે જુઓ જો બહુપદી px ને gx વડે ભાગવામાં આવે આ જે p of x છે એને ભાગવાનું છે g of x વડે તો p of x અને g of x ની ઘાતાંક વચ્ચે શું સંબંધ મળે વિદ્યાર્થી મિત્રો આને આના વડે ભાગવામાં આવે તો આ બંનેની ઘાતાંક વચ્ચેનો સંબંધ શું છે તો ધ્યાનથી સાંભળજો એ બેની ઘાતાંક વચ્ચેનો સંબંધ આવો છે કે g of x ની ઘાત ઓલવેઝ ગ્રેટર હોય
पी ऑफ एक्स नी घात करता। समझो शू कहे छे, जो बहुपदी पी एक्स ने जी एक्स वडे भागवामां आवे अने जो एनु भागफळ शून्य मळे, भागफळ शू मळवुं जोईए शून्य। जो तमे पी एक्स ने जी एक्स वडे भागो अने एनु भागफळ, एनु भागफळ एटले के आ जे ऊपर होय ने तेने भागफळ कहेवाय। जो px ने gx वडे भागो अने जो एनु भागफळ शून्य मळे तो याद राखजो gx मोटो हशे अने px नानो हशे। gx मोटो हशे अने px नानो हशे, ગેરંટી આપું છું। એક્ઝામ્પલ સાથે પણ બતાવી દઉં, માની લો કે મારી પાસે 3 છે એને હું 4 વડે ભાગું છું। જો 3 ને 4 વડે ભાગશો તો શું થશે ભાગીને જુઓ, ચાલો ભાગીએ આપણે। 3 ભાગ્યા 4 કરું છું, શું ભાગ ચાલશે? 4 વડે ભાગ ચાલશે? નહીં ચાલે। 4 વડે ભાગ નહીં ચાલે તો તમે શું કરશો, ઉપર 0 મૂકશો, અહીંયા પોઈન્ટ કરશો અને ઉપરથી 0 ઉતારશો। ઉતારશો કે નહીં ઉતારો? ટૂંકમાં 3 ને જો 4 વડે ભાગવું હોય તો ઉપર પહેલા 0 મૂકવો પડે કે ના મૂકવો પડે? તો શરૂઆત જ 0 થી થઈ, શરૂઆત જ 0 થી થઈ। એનો મતલબ કે જો તમને પૂછે કે px ને gx વડે ભાગતા જો ભાગફળ શૂન્ય મળતું હોય, px ને gx વડે ભાગતા જો ભાગફળ શૂન્ય મળતું હોય તો આંખો વીચીને તમારે લોકોએ કહેવાનું છે કે gx મોટો હશે ને px નાનો હશે। g ઓફ x ઇઝ ગ્રેટર ધેન p ઓફ x, યાદ રાખજો, મગજમાં ફિટ કરી દેજો। અને એનો મતલબ થાય કે gx ની ઘાતાંક px ની ઘાતાંક કરતા મોટી છે। તો વિદ્યાર્થી મિત્રો આનો જે જવાબ છે તે શું આવશે, g ઓફ x ની ઘાતાંક ग्रेटर देन p ऑफ x ની ઘાતાંક। આપણે કેના પડે તો કેટલા ઈઝી દાખલા હતા ચેક કરી લો ફટાફટ।